હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરાથિયામાં હું આપનું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું સરગવાનું ભરેલું શાક। આ શાકની વિશેષતા એ છે કે આ શાક તમે ખૂબ જ આસાન રીતે ઓછા સમયમાં અને માત્ર એક જ બાઉલમાં ફટાફટ બનાવીને સર્વ કરી શકો છો। આ શાક બનાવવા માટે સરગવાનો મસાલો બનાવવાની કે ભરવાની બિલકુલ ઝંઝટ નથી, છતાં પણ સ્વાદ એવો કે સ્વાદમાં તમારે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે। ઓછા સમયમાં આ રીતે ભરીને શાક બનાવવું હોય ત્યારે ફટાફટ બનાવીને સર્વ કરવા માટેનો બેસ્ટ વિકલ્પ છે। તો આવો બનાવીએ સરગવાનું શાક મારી અલગ રીતથી। સરગવાનું શાક બનાવવા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે સરગવો। અહીં મેં સરગવાની 3 મોટી શીંગો લીધી છે। નહીં બહુ જાડી કે નહીં બહુ પાતળી, પણ મીડિયમ થિકનેસ હોય એવી સરગવાની શીંગો પસંદ કરવાની છે। આ શીંગોને 1.5 થી 2 ઇંચના નાનકડા ટુકડામાં કટ કરી લીધી છે। એને આ રીતે કટ કરવાથી આસાનીથી એની છાલ દૂર કરી શકાય છે। હવે મસાલો અંદર સુધી સારી રીતે પહોંચી જાય એ માટે સરગવાની શીંગમાં આ રીતે મેં વચ્ચે કાપો મૂકી દીધો છે। હવે એનો વઘાર કરી લઈએ। વઘાર કરવા માટે મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થતાં સૌ પ્રથમ એડ કરું છું ચપટી રાઈ સાથે ચપટી જીરું। આ વઘાર કરવા માટે જાડા તળિયા વાળી કડાઈ પસંદ કરવાની છે, તેમજ સ્ટવની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે। રાઈ અને જીરું થતાં જ સૌ પ્રથમ એડ કરું છું 1/2 ટેબલસ્પૂન જેટલું લસણની ચટણી। દરેક કાઠિયાવાડી ઘરોમાં લગભગ તૈયાર જ હોય છે, માટે મેં લસણની ચટણી લીધી છે, એના બદલે તમે લસણની પેસ્ટ પણ લઈ શકો છો। હવે એડ કરું છું 2 ટેબલસ્પૂન જેટલું બેસન। આ રીતે તેલમાં બેસન એડ કરી દેવાથી એ સાથે શેકાઈ જાય છે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। પણ આ પ્રોસેસ સ્લો ફ્લેમ પર કરવાની છે, જેથી લોટ દાજી ન જાય। બરાબર મિક્સ કરીને તરત જ એડ કરું છું મીડિયમ સાઇઝનું 1 ટમેટું, જેને મેં ચોપરમાં ચોપ કરી લીધું છે। તમે નાના ટુકડામાં કટ કરીને પણ આ ટમેટું એડ કરી શકો છો। ટમેટામાં સારા એવા પ્રમાણમાં પાણીનો ભાગ હોય છે, માટે લોટ દાજવાના ચાન્સ ખૂબ જ ઓછા છે। હવે સારી રીતે મિક્સ કરી લઉં છું, જેથી લસણવાળી ચટણી અને બધા મસાલા તેલ સાથે સારી રીતે મિક્સ થઈ જાય। મિક્સ થતાં જ એડ કરું છું મીઠું સ્વાદ મુજબ, હળદર પાવડર, ચપટી હિંગ। હવે બધું સારી રીતે મિક્સ કરીશું અને ધીમા ધીમા તાપે આ બધું થવા દઈશું, જેથી ટમેટા સારી રીતે ગળી જાય। ટમેટા સોફ્ટ પડતા જ એડ કરીશું લાંબા ટુકડામાં કટ કરેલી સરગવાની શીંગો। ફરી આ બધું સારી રીતે મિક્સ કરીશું। કમ્પેરેટિવલી તેલનું પ્રમાણ અહીં થોડું ચડિયાતું લેવાનું છે। મિક્સ થતાં જ એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલો સિંગદાણાનો ભૂકો। અહીં સિંગદાણાને અધકચરા જ વાટવાના છે, સાથે 1/2 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું। હવે બધું સારી રીતે મિક્સ કરી લઉં છું, જેથી દરેક ટુકડા પર મસાલા અને તેલનું એક સારું એવું લેયર બની જાય। મિક્સ થતાં જ મેં 1 કપ જેટલું પાણી એડ કરેલ છે। પાણીના બદલે તમે છાશ પણ અહીં એડ કરી શકો છો। હવે ઢાંકણ ઢાંકીને આને થવા દઈશું। આ સ્ટેજ પર તમે સ્ટવની ફ્લેમ વધુ સેટ કરી શકો છો। વચ્ચે વચ્ચે ચેક કરીશું અને આને મિક્સ પણ કરતા જઈશું। આપણે સૌ સરગવાની ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ સારી રીતે જાણીએ છીએ। પોષક તત્વોથી ભરપૂર એવો સરગવાનો પ્રોટીનમાં યુઝ કરવો જોઈએ, માટે આજે આપની સાથે હું આસાન રીતે બનતું આ શાકની રેસીપી શેર કરું છું। થોડી જ વારમાં અહીં તમે જોઈ શકો છો કે વઘારમાં એડ કરેલ તેલ ઉપર આવેલું સાફ દેખાય છે। અહીં જે વઘારમાં બેસન એડ કરેલ એ પણ સારી રીતે ચડી ગયો છે। આ સ્ટેજ પર એડ કરું છું લીંબુનો રસ। જો શાકનો સ્વાદ સ્વીટ પસંદ હોય તો આ સ્ટેજ પર તમે સ્વાદ પ્રમાણે ગોળ કે ખાંડ પણ એડ કરી શકો છો। હવે બધું સારી રીતે મિક્સ કરીશું। અહીં સિઝનિંગમાં લીધેલું તેલ તમે ઉપર સાફ જોઈ શકો છો, મતલબ કે આ શાક સારી રીતે ચડી ગયું છે। તો સર્વિંગ માટે ઓલમોસ્ટ આ શાક તૈયાર છે। ન મસાલો બનાવવાની કે મસાલો ભરવાની ઝંઝટ, છતાં પણ ભરેલા શાક જેવું જ ઓછા સમયમાં બનતું આ સરગવાનું શાક બનીને તૈયાર છે। મારી આ રીત ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અપડેટ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। એક નવી રેસીપી સાથે ફરી મળીશું। થેન્ક યુ ફોર વોચિંગ।